નમસ્કાર મિત્રો, એસપીએનએફ પ્રાકૃતિક ફાર્મ, ગામ બડલી, તાલુકો વિછા, જિલ્લો રાજકોટ. સુરેશ ઝાપડિયા. આ 5 પાનનો ઉકાળો શરૂ છે. જુવાર, મકાઈ તો અન્ય કોઈ પણમાં ઈયળના નિયંત્રણ માટે અથવા નાની મોટી જીવાત એટલે કે કળો, સુસ્યા, કોઈ પણ નાની મોટી ઈયળ અથવા કોઈ પણ નાની મોટા રસવાળી જીવાત માટે આ 5 પાનનો ઉકાળો બનાવવામાં આવી રહ્યો છે. આ 5 પાનના ઉકાળામાં 1 કિલો લીમડો એટલે કે લીમડાના પાન, 1 કિલો કરંજના પાન, 1 કિલો પીળી કરેણના પાન, 1 કિલો લીલગીરીના પાન, 1 કિલો સીતાફળના પાન, એમ કુલ 5 પાન એટલે 5 ઝાડના પાન, 1 કિલો 5 કિલો પાન ઉમેરવામાં આવ્યા છે. 10 થી 12 લીટર પાણી ઉમેરવાનું મિત્રો. 10 થી 12 લીટર પાણીમાંથી 4 લીટર જેવું પાણી બળી જાય અને 8 લીટર જેવું પાણી વધે ત્યાં સુધી આને ઉકાળવામાં આવશે. એ ઉકાળ્યા પછી મિત્રો એ દ્રાવણ ઠંડુ પડી જાય પછી એને ગાળી અને એક પ્લાસ્ટિકના ડ્રમમાં ભરી લેવામાં આવશે. પછી મિત્રો કોઈ પણ જુવાર, મકાઈ કે બાજરી કોઈ પણમાં ઈયળ આવે તો એમાં એક પંપની અંદર 300 થી 400 ગ્રામ નાખી સાથે નાખવાનું ગૌમૂત્ર જૂનું 250 થી 300 ગ્રામ અને સ્પ્રે કરવામાં આવે તો કોઈ પણ જાતની ઈયળ કે રસવાળી જીવાતમાં નિયંત્રણ મળી શકે છે. મિત્રો આપણે આવા ઘણા બધા વિડીયો મેકવી છે અને આવા અવનવા વિડીયો મેકતા રહીશું. એટલે મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, સબસ્ક્રાઈબ કરી અને અન્ય ગ્રુપમાં શેર કરી દેવી. મિત્રો આમાં થોડીક મહેનત પડે પણ 1 રૂપિયાનું પણ ખર્ચ ન કરવું પડે અને કોઈ પણ ઈયળમાં સારું એવું નિયંત્રણ મળી જાય. તો મિત્રો ઝેરમુક્ત આહાર, રોગમુક્ત જીવન. આભાર. જય ગાય માતા.